Okay, so in case of small volume parenterals are classified as two types. One is small volume and second is large volume. Small volume, the example is basically you can go for injections and vials. Injections and vials are small volume parenterals. Okay, so basically they are the containers packed in less than 100 ml. Less than 100 ml થી ઓછું હોય ને એ બધા સ્મોલ વોલ્યુમ પેરેન્ટલ કહેવાય. લાર્જ વોલ્યુમ પેરેન્ટલ્સ આર ઓલ ધીસ બોટલ્સ જે આપણે મોટા બાટલા ચડે ને દે ઓલ આર લાર્જ વોલ્યુમ પેરેન્ટલ્સ. એમાં ફ્લુઇડ્સ હોય, ડેક્સ્ટ્રોઝના બાટલા છે, ઇલેક્ટ્રોલાઇટ્સ, પછી વોલ્યુમ મોર દેન 100 અને 1000 આને વચ્ચે ક્વોન્ટિટી આપે એને કહેવાય લાર્જ વોલ્યુમ પેરેન્ટલ્સ. ઓકે, નાવ એની વચ્ચે ડિફરન્સ શું છે? ડિફરન્સ બિટવીન સ્મોલ વોલ્યુમ એન્ડ લાર્જ વોલ્યુમ. સી વોલ્યુમ કેટલું 100 અથવા એનાથી ઓછું છે તે સ્મોલ, 100 થી 1000 છે તો ઇટ્સ લાર્જ. પછી રૂટ ઓફ એડમિનિસ્ટ્રેશન યુ કેન ગિવન બાય IM, IV, SC બધું જ આપી શકાય. બટ ઇન કેસ ઓફ લાર્જ વોલ્યુમ પેરેન્ટલ યુ કેન ગિવ ઇટ બાય ઓનલી એન્ડ ઓનલી IV રૂટ. ડોઝેજ યુનિટ ઇઝ સિંગલ ઓર મલ્ટિપલ. અહીંયા સિંગલ. ઓકે, પ્રિઝર્વેટિવ્સ શેમાં નાખવાના? તો સ્મોલ વોલ્યુમમાં નાખવાના. ઇટ ઇઝ નોટ યુઝડ ઇન લાર્જ વોલ્યુમ. કેમ નહીં નાખવાના? બિકોઝ they are large volume parenterals. They are used at once. શું કરવાનું? they are used at once. એક જ વારમાં યુઝ કરી નાખવાનો. એને પછી એકવાર ચાલુ કર્યો બાટલો પછી આપણે એને હેલો છોકરો અવાજ ના આવતો કહો તો ખરા. અવાજ નથી આવતો? હેલો હા હા, એ તો મેં ક્યારનું સ્ટાર્ટ કરી નાખ્યું. એક જ સેક ખાલી સ્ક્રીન જ ચાલુ કરી હતી. ઓકે ઓકે ચાલો, રાઈટ. ધીઝ આર ધ સ્મોલ વોલ્યુમ પેરેન્ટલ્સ એન્ડ લાર્જ વોલ્યુમ પેરેન્ટલ્સ. ઓકે, પછી સ્મોલમાં શું આવે? તો 100 ml થી ઓછી ક્વોન્ટિટી છે દેન ઇટ ઇઝ સ્મોલ. લાર્જ વોલ્યુમની અંદર દે આર ફ્લુઇડ્સ, ડેક્સ્ટ્રો સોલ્યુશન, ઇલેક્ટ્રોલાઇટ્સ હેવિંગ ક્વોન્ટિટી ઓફ 100 to 1000. ઓકે, સો આ લાર્જ વોલ્યુમ કહેવાશે. ડિફરન્સ શું છે બંનેની અંદર? તો સ્મોલ ક્વોન્ટિટી લેસ દેન 100 અને 100 થી 1000. રૂટ્સ ઓફ એડમિનિસ્ટ્રેશન સ્મોલમાં કેટલું? ઇટ કેન બી ગિવન બાય IV રૂટ, IM રૂટ એન્ડ SC રૂટ. અને અહીંયા લાર્જ વોલ્યુમ પેરેન્ટલ ઇઝ ગિવન બાય LVP એન્ડ IV, બંને IV, રાઈટ. ઓનલી IV route used. Okay, in case of large volume parenterals. Small volume parenterals can be single or can be multiple. मतलब single એટલે શું? ampoules is single dosage form. vials છે તો it is multiple dosage form. Okay, large volume parenteral is single only. પછી preservatives આમાં યુઝ થાય. કેમ? કારણ કે તમે મલ્ટિપલ ડોઝ આપો ને then there is a chance of contamination. Okay, so we have to use preservatives. While in case of large volume parenterals no need to use preservatives. કેમ? because they are administered at once. એક જ વારમાં આપી દેવાનું. ઓકે, but buffers use થશે આની અંદર while not used in the large volume parenterals. Okay, now formulations. small volume parenterals અંદર કયા કયા ટાઈપના formulations use થાય? તો we can use solution, suspension and you can go for emulsion, right? and in case of large volume the કયા ટાઈપના formulation use થાય? basically we can go for only solution such, but if required we can go for emulsified emulsion. nutrients ને છે ને emulsified કરવાના, જે લાસ્ટ ટાઈમ મેં તમને કીધું હતું. ઓકે, અને તમે આપી શકો લાર્જ વોલ્યુમ IV રૂટ થી આપી શકો. isotonicity is not essential in case of small volume parenterals, but it is must in case of large volume. Can you give the reason for this, Fagun? isotonicity કેમ એવું કે not essential in case of small volume parenterals but must in case of large volume parenterals? એનું શું રીઝન હોઈ શકે? Can you apply logic? Yes, so all the parenteral, no, okay. See, small volume parenteral છે, so we are going to administer only small quantity. બહુ ઓછું વોલ્યુમ આપણે એડ કરશું. Okay, so if we are not isotonic with the body fluids it doesn't create much more difference in the body. But in case of large volume parenterals we are applying quantity કેટલી 100 થી 1000 સુધી કોન્સ્ટન્ટ આપીએ છીએ. અને જો એની અંદર આઇસોટોનિસિટી એડજસ્ટ નહીં થયેલી હોય, ઓકે, then it creates problems in the either swelling of the cells અથવા
shrinking of the cells, right? બેમાંથી કોઈ પણ એક થઈ શકે જો એ તમારું આઇસોટોનિક ના હોય તો. કેમ? કારણ કે લાર્જ ક્વોન્ટિટી જાય છે બ્લડની અંદર, ધેટ્સ વાય ઇટ ઇઝ એસેન્શિયલ, રાઈટ. અને સ્મોલ વોલ્યુમમાં હાર્ડલી 5 ml, એનાથી વધારે ના જાય એકસાથે. સો ઇટ ઇઝ નોટ એસેન્શિયલ. સેમ રીઝન ફોર પાયરોજેનિસિટી, કે જો પાયરોજેનિસિટી એટલી બધી ઇમ્પોર્ટન્ટ નથી, બટ ઇટ ઇઝ મસ્ટ ઇન કેસ ઓફ લાર્જ વોલ્યુમ પેરેન્ટલ્સ. ઓકે, નવ યુઝ તો ઇટ ઇઝ યુઝ ફોર થેરાપ્યુટિક અને ડાયગ્નોસ્ટિક માટે યુઝ થાય. While in case of large volume parenterals, it is used in nutrition and detoxification and during surgery use thase. Okay, now the formulation requirement. What are formulation requirement? So here aqueous vehicle, like water for injections, mean formulation in the soup kई वस्तु use થાય to prepare your formulation. તો એ છે, right? This is called as formulation compositions. Okay, એમાં first requirement શું છે? It is aqueous vehicle first. Okay, vehicle માં શું વાપરશો? તો most widely used vehicle is WFI, water for injections. Okay, એ main તમારે use થશે. And in that we are going to use highly purified water as a vehicle. Okay, એમાં main શું use થાય? તો WFI માં water, purified water. And the requirement of કેવા ટાઈપનું વોટર જોઈએ? તો not more than 10 parts per million of solids. આ important છે, right? It should not contain more than 10 ppm of solids for WFI, remember. And the pH is 5 to 7, and it can be prepared by either distillation or reverse osmosis and stored in chemically resistant tank. Okay, now second type of water is bacteriostatic water for injection, right? And આ ક્યારે use થાય? This type of water is used for making parenteral solution prepared under aseptic condition. मतलब શું કે આ વોટર ક્યારે વાપરવાનું? આની અંદર એન્ટીબેક્ટેરિયલ એજન્ટ નાખેલા હોય, પ્રિઝર્વેટિવ નાખેલા હોય. નોર્મલ WFI છે તેમાં ના નાખેલા હોય. ડિફરન્સ શું છે બધાની અંદર? ક્યારે કયું વાપરવાનું? When you have to prepare a solution એને ફિલિંગ કરી નાખો, સીલ કરી નાખો, એન્ડ ધેન પછી એને સ્ટરીલાઇઝ કરવાનું છે, ધેન ગો ફોર સિમ્પલ WFI. બટ તમારે એને પછી સ્ટરીલાઇઝેશન નથી કરવાનું, રાઈટ? બનાવો એ ટાઈમે તમે એસેપ્ટિક કન્ડિશનમાં જ બનાવવાના છો, ધેન યુ હેવ ટુ યુઝ બેક્ટેરિયોસ્ટેટિક WFI. ઓકે, એન્ડ ઇટ ઇઝ રિક્વાયર્ડ ટુ મીટ USP sterility test. It can contain an added, and in the શું હોય? It has presence of bacteriostatic agents when in container of 30 ml or less. Okay, in the નાખેલા હોય. Now sterile water for injection. Sterile water for injection in the શું હોય? So it also contains one or more suitable bacteriostatic agents, and it is used for મલ્ટીડોઝ કન્ટેનર્સ. એના માટે વપરાય મલ્ટીડોઝ. મલ્ટીડોઝ એટલે કેવા? લાઈક એમ્પ્યુલ, નોટ એમ્પ્યુલ્સ, વાયલ્સ. મલ્ટીડોઝ કેવા કહેવાય? વાયલ્સ, વિચ ઇઝ નોટ એક્સીડિંગ 30 ml. 30 ml થી વધારે ના હોવા જોઈએ. એના માટે સ્ટરાઇલ વોટર ઓફ ઇન્જેક્શન યુઝ થાય. ઓકે, એન્ડ they are permitted to contain high level of solids. કેમ? Why there is a permission of high level of solids is there in the solids in the sterile water for injection? Because of the sterile nature, right? તમે એને સ્ટરાઇલ કરો ને કન્ટેનરની સાથે, તો there is a possibility of leaching થાય, right? એટલા માટે the permitted limit of solid is higher in case of sterile water for injection. અને આ સ્ટરાઇલ ક્યારે વાપરવાનું? બનાવવા માટે યુઝ ના થાય, બટ જ્યારે તમે પેલું કરતા હોય ને સર્જરીમાં, પછી તમારે આંખના કોઈ ઓપરેશન કરે એ ટાઈમે વોશિંગ કરવાનું હોય, ઇન્ટરનલ બોડી ટિશ્યુના વોશિંગ કરવાનું, એટ દેટ ટાઈમ વી આર ગોઈંગ ટુ યુઝ સ્ટરાઇલ વોટર ફોર ઇન્જેક્શન. ઓકે, સાદું વોટર ફોર ઇન્જેક્શન પણ ના ચાલે અને બેક્ટેરિયોસ્ટેટિક પણ ના ચાલે. ઇટ રિક્વાયર્સ સ્ટરાઇલ વોટર ફોર ઇન્જેક્શન. ઓકે, નાવ વ્હીકલ્સ. ઓકે, સી ક્યાંથી ક્યાં જાય છે અમે? સી આપણો પોઈન્ટ ક્યાં ચાલે છે? સી ધીસ ફોર્મ્યુલેશન્સ, કમ્પોઝિશન્સ ઓફ પેરેન્ટલ. આપણે શું ભણી રહ્યા છીએ?
ફોર્મ્યુલેશન કમ્પોઝિશન્સ ઓફ પેરેન્ટ્રલ્સ. ઓકે, એમાં ફર્સ્ટ રિક્વાયરમેન્ટ છે એની અંદર શું જોઈએ? એક્વેસ વ્હીકલ્સ જોઈએ. એક્વેસ વ્હીકલની અંદર સબ કેટેગરીઝ છે. વોટર ફોર ઇન્જેક્શન પહેલું, પછી બેક્ટેરિયોસ્ટેટિક વોટર ફોર ઇન્જેક્શન, સ્ટરાઇલ વોટર ફોર ઇન્જેક્શન્સ, આ એ થઈ ગયું એક્વેસ. સેકન્ડ કેટેગરી છે વોટર મિસિબલ વ્હીકલ છે. શું છે આ? વોટર miscible vehicles. Okay, now in case of water miscibles, the number of solvents that are miscible with water has been used as a portion of the vehicle, right? એટલું water નહીં વાપરવાનું. What we are going to use? We are using the other solvent like PG, propylene glycol. Yes, example given here. Ethyl alcohol, propylene glycol, glycerin, ethyl alcohol. આ બધા યુઝ કરવાના when there is a problem of stability ઓફ એ ડ્રગ ઇન વોટર. વોટરમાં સ્ટેબલ ના હોય, સોલ્યુબલ ના હોય, એવું ક્યારેક કંઈ હોય ને, તો તમારે શું કરવાનું? વી હેવ ટુ યુઝ અનધર સોલ્વન્ટ વિચ ઇઝ મિસિબલ વિથ વોટર. ઓકે, સો ધીસ ઇઝ કોલ્ડ એઝ યુઝ ઓફ વોટર મિસિબલ વેહિકલ્સ ઇન ધ પેરેન્ટ્રલ્સ. એકલું વોટરની જગ્યાએ જ વાપરવાનું. હવે થર્ડ કેટેગરી છે ઇન કેસ ઓફ વેહિકલ્સની અંદર ત્રણ કેટેગરી. એક તો એક્વેસ, વોટર મિસિબલ અને નોન એક્વેસ. ઓકે, નોન એક્વેસ મતલબ દે કન્ટેન્સ ઓલ ફિક્સ્ડ ઓઇલ્સ. શું હોય એની અંદર? ઓઇલ્સ. ઓકે, દે કન્ટેન્સ ઓનલી એન્ડ ઓનલી ઓઇલ્સ. મતલબ કેવા? વિચ આર ઓરિજિન ફ્રોમ વેજીટેબલ્સ, લિક્વિડ્સ, ઓલ પ્લાન્ટ્સ, બધામાંથી જે મળતા હોય એ. ઓકે, એક્ઝામ્પલ ઇઝ પીનટ ઓઇલ, કોર્ન ઓઇલ, સિસમ ઓઇલ. આ બધા એક્ઝામ્પલ્સ છે. ખાસ ધ્યાન શું રાખવાનું ઓઇલ સિલેક્શનમાં? દે શુડ નોટ અંડરગો રેન્સિડ રેઝિસ્ટન્સ હોવા જોઈએ. રેન્સિડિટી ના થવી જોઈએ. મતલબ રેન્સિડિટી મતલબ દે અંડરગોઝ ઓક્સિડેશન ઇન પ્રેઝન્સ ઓફ મોઇશ્ચર. ઓકે, મોઇશ્ચરની હાજરીમાં શું કરે? રેન્સિડ થઈ જાય, ટિપિકલ સ્મેલ આવે, રેન્સિડિફિકેશન કહેવાય ને. ઓકે, સો એવું ના થતા હોય એવા બધા જ ઓઇલ તમે પેરેન્ટરલી લઈ શકો છો. રાઈટ, સો હિયર વી હેવ ફિનિશ્ડ the short note on vehicles. વેહિકલ્સમાં ત્રણ કેટેગરી: એક્વેસ, નોન એક્વેસ અને વોટર મિસિબલ. એક્વેસની અંદર અલગ અલગ ટાઈપ્સના વોટર છે. WFI, સ્ટરાઇલ WFI, બેક્ટેરિયોસ્ટેટિક WFI. ઓકે, આટલું મિક્સ કરશો ને તો આ તમારો રાઇટ એ શોર્ટ નોટ ઓન વેહિકલ્સ થશે. Now other than vehicle, what are the other additives used in the parenteral? So first one is antibacterial agents, or you can say it's preservatives. Okay, preservatives are used in multi-dose container માં તમે યુઝ કરી શકો, and to prevent microorganism growth. Right, ક્યારે શેમાં કરી શકો? in the multiple dose containers, and to prevent microorganism growth. Okay, and limited concentrations of these agents are used, and phenyl mercury nitrate and thiamorzals એના એક્ઝામ્પલ્સ છે. ઓકે, પછી બીજા એક્ઝામ્પલ ફિનોલ, ક્રેસોલ, ક્લોરોબ્યુટેનોલ, ઓલ ધીઝ આર ધ એક્ઝામ્પલ્સ ઓફ એન્ટી માઇક્રોબિયલ એજન્ટ. આ ખાસ ધ્યાન રાખવાનું ક્યારે એડ કરવાના, તો દે આર એડેડ ઇન ધ મલ્ટીડોઝ કન્ટેનર. ગીવ ધ એક્ઝામ્પલ ઓફ મલ્ટીડોઝ કન્ટેનર. તો શું કહેશો? કહો મને એક્ઝામ્પલ આપો મલ્ટીડોઝ કન્ટેનરનો. છોકરાઓ, ગીવ મી ધ એક્ઝામ્પલ ઓફ મલ્ટીડોઝ કન્ટેનર ફાસ્ટ. યસ, ઇટ્સ વાયલ્સ. ઓકે, વાયલ્સ હોય ને તો એની અંદર નાખવાનું આવશે આપણે પ્રિઝર્વેટિવ્સ. ઓકે, નાઉ next is buffers. Second excipient is required is buffer. It is used to maintain pH and stabilize the solution. શેનાથી સ્ટેબિલાઇઝેશન કરવાનું? તો ફ્રોમ કેમિકલ ડિગ્રેડેશન. કેમિકલ ડિગ્રેડ ના થતું હોવું જોઈએ. ઓકે, એન્ડ એક્ઝામ્પલ ઇઝ બફરના એક્ઝામ્પલ કયા કયા? સાઇટ્રેટ બફર, એસિડેટ બફર, સોડિયમ બેન્ઝોએટ, બેન્ઝોઇક એસિડ, આ બધા છે એક્ઝામ્પલ છે બફર્સના. ઓકે, સો બફર ઇટ્સ રિક્વાયર્ડ ટુ મેન્ટેન પીએચ. એના સિવાય અધર દેન બફર એન્ડ પ્રિઝર્વેટિવ્સ, one more excipient required is antioxidants. So what is the role of antioxidants? As we know that it protects the formulation from oxidation. So you should know the classification in terms of its category. First is reducing agent, second is blocking agent. Reducing in the all which are water solubles like ascorbic acid, sodium bisulfite, thiourea, they all are act as a reducing agent. પછી જે oil soluble છે ને, they all will act as a blocking agent. ટોકોફેરોલ છે, BHA છે, BHT છે, મતલબ બેન્ઝાલ હાઇડ્રોક્સીટોલ્યુન. ઓકે, BHT અને હાઇડ્રોક્સી એનિસોલ, it is BHA. Both are in the category of water soluble, oil soluble. Now other than
antioxidants, we must require surfactant, right?